નમસ્કાર મિત્રો, પીએમ 108 યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। મારા ઘરે એક કૂતરી વિયાયેલી હતી, એના 5 કુલકુલિયા છે। જો કેટલા મસ્તીથી એની માં જોડે બેઠા છે, એની માં મસ્તી કરે છે। આમાં 2 ડોગ છે ને 2 કૂતરીઓ, 3 કૂતરી છે, 5 ગિલુડા નાખ્યા છે। કેટલું મસ્તીનું નાનું કુલકુલી છે। દીપો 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 આયા, આનું નામ દીપુ પાડેલું છે, કૂતરીનું નામ દીપુ છે। મિત્રો, આને સારા સંભાળ રાખું છું। એને રોજ સવારમાં 2 ટાઈમ જમવાનું પણ આપીએ છીએ। 5 ગુરિયા છે। હજી આની આંખો ખુલી નથી, 7 દિવસે આંખો ખુલે છે। દીપો આ ધવરા, દીપો આયા, દીપો અ દીપો આયા બે, આયા બે, આયા બે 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 જિંદગીમાં મિત્રો આનો ફોન આડો આવશે। આ અબુલ 2 જુબાન છે, કઈ બોલી નથી કેતા। આમને મોટા કરશું 5 ને। આની માં છે દીપો દીપો, કેટલા નાના છે, કેટલા મસ્ત સુંદર લાગે। આવડા નાના ગલુડિયા લેવા જઈએ ને તો ગમે એવું પશુ કે કૂતરીઓ કેળવા આવે છે, પણ એને એટલો વિશ્વાસ છે કે મારા બચ્ચાને કશું કરશે નહીં। એના માટે અમે અહીંયા રમાડી રહ્યા છીએ આજે। ઝીંગુડી ઝીંગુડી, આને થોડી થોડી આંખ ખુલી છે। આ એની માં આવી ગઈ છે। જો એનો પ્રેમ કેટલો છે એની માનો। લે દીપો દીપો, કેટલો મસ્તીથી સાઉન્ડ બોલે છે। મોટા થાય એટલે ખાવાના આવશે। એ તો બધું ખાય જ છે। અમારો નાનો પરિવાર છે આનો। જીગુ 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 આ જીગુ, દીપો આ દીપો દીપુ લે દીપો દીપો, આ ધવરા લે, આ ધવરા દીપો, ઓય આ ધવરાવજે કશું નહીં। દીપો અહીંયા, દીપો દીપો લાન ધોરે ઓયા ઓય અબે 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 લાન ધોરે લે। જો એના ગુલુડિયા ધાઈ રહ્યા છે, કેટલી શાંતિથી ધવરાઈ રહી છે।